વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા જૂથ ગ્રામ પંચાયત ભ્રષ્ટાચાર આક્ષેપ થયો છે, જેમાં ગામના એક જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયત ઓફિસમાં મેન્ટેનન્સના નામે ભ્રષ્ટાચાર થયો હોય તેવું જણાવી રહ્યા છે. ગ્રામ પંચાયત ઓફિસમાં પીવાનું પાણીની વ્યવસ્થા તથા શૌચાલય પણ વ્યવસ્થા નથી અને પંચાયત ઓફિસના કલર કામ પણ બાકી છે. લાઇટ ફિટિંગ તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું અને આ બધી માહિતી જાગૃત નાગરિક દ્વારા ઈ ગ્રામ સ્વરાજ એપમાંથી માહિતી મેળવીને પણ આ માહિતી ગ્રામ પંચાયત દ્વારા ગવર્મેન્ટને પૂરી પાડવામાં આવી છે. પણ સ્થળ પર ગ્રામ પંચાયતમાં ઓફિસમાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સનું કામ નથી થયું તેવા ભ્રષ્ટાચારના આક્ષેપ છે. તેમાં માહિતીમાં 4 વર્ષમાં 4 લાખનો ભ્રષ્ટાચાર થયો છે તેવો આક્ષેપ છે. હાલ આપણે વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ઊભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકાનેડા ગ્રામ પંચાયતની ઓફિસ છે. હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે, કોટ છે, એ તૂટેલો છે. પેલી બાજુ આ બાજુ ઓરડી છે, એની દિવાલ છે, એની ઉપર ઝાડુ ગયેલું છે. પાછળ કલર જોઈ શકશો તમે, વર્ષોથી કલર થયો નથી. એનું ઇલેક્ટ્રિકનું મેન્ટેનન્સ પણ જોઈ શકશો, બધા વાયર ખુલ્લા છે. આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરિત હાલતમાં છે. હવે મુદ્દાની વસ્તુ એ છે કે ઈ ગ્રામ સ્વરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન છે, એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે 2025માં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે, જોઈ શકશો તમે. સિરિયલ કોડ નંબર 14 છે, એને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે મેન્ટેનન્સ એન્ડ અપગ્રેડેશન ઓફ ગ્રામ પંચાયત અને એનો ખર્ચો બતાવે છે 50,000 રૂપિયા. એ જ રીતે સિરિયલ નંબર 15 આ જોઈ શકશો તમે. ઓકે, એનો એક્ટિવિટી કોડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવી છે કે એન્યુઅલ એક્સપેન્સીસ ઓફ વોટર ચાર્જીસ, પોસ્ટલ, ઇલેક્ટ્રિસિટી બિલ, ઇન્ટરનેટ બિલ, પ્રિન્ટિંગ ચાર્જીસ, એનો ખર્ચો બતાવે છે 1.5 લાખ રૂપિયા છે. એટલે ટોટલ આ વર્ષનો થયો 1.5 લાખ રૂપિયા. એ જ રીતે 2024, 2023, 2022 અને 21 ટોટલ થઈને 4 લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં. પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે કે જે માહિતી અમને આપી છે એક્ટિવિટીની, કે આમાં બતાવ્યું છે કે વોટર ચાર્જીસ, પોસ્ટલ, પણ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી, તો પછી આ વોટર ચાર્જીસ કઈ રીતે તમે લખો છો? રિપોર્ટર કિરણ સિંહ સોલંકી, ડેસર.